ॐ सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवाहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः यस्य निःश्वसितं वेदाः यो वेदेभ्योऽखिलं जगत् निर्ममेतमहं वन्दे विद्यातीर्थमहेश्वरम्। हवे सिद्धिया वा किं प्रयोजनम्? जीवन मुक्ति रूपी सिद्धि प्राप्त करवा से जीवन में शु प्रयोजन सिद्ध था। इतिहास चतुर्थ प्रश्न से उत्तर विधान भी दिए थे। ये चौथा प्रश्न जो है तो हमें उत्तर आप आवे से तो पांच कारणों ग्रंथ का गणा से जीवन मुक्ति नहीं न प्रयोजन न ज्ञान रक्षा तप विसंवाद अभाव दुखनाश सुख आविर्भाव है। देखो ज्ञान ने रक्षा करवी रक्षा थाय तपस्या विसंवाद नो अभाव दुख नो नाश सुख नो आविर्भाव। तो हे ज्ञान रक्षा पहलू प्रयोजन है चर्चा हाथ में लगे ननु प्रमाणोत्पन्न से तत्व ज्ञान से को नामबंध प्रसंग है। भी आप तो कहो कि तत्वज्ञान जे कहीं से ब्रह्म से हूँ ब्रह्म छु एक अद्वितीय तत्व से अन्य कहीं ना से ये तो प्रमाण से अर्थात उपनिषद भी प्रमाण थी जन्म रूप ज्ञान से आके आंख से जोवानी वस्तु ना थी पश्यन्ति ज्ञान चक्षुषः ज्ञान रूपी चक्षु थी। तो जीव रीते अपने कोई पदार्थ ने पड़ता जो ही है એટલે મનમાં તરત આપણા જ્ઞાન થાય કે ભાઈ આ ગુરુત્વાકર્ષણ ને કારણે ગુરુત્વાકર્ષણ એ જોવાની વસ્તુ નથી જે દેખાય છે તો એક પદાર્થ પડી રહ્યો છે મનમાં જ્ઞાન થાય કે આ ગુરુત્વાકર્ષણ ને કારણે છે એમ આંખો થી તો આપણને આ સમગ્ર જગત દેખાય છે નામ રૂપાત્મક જગત પરંતુ બુદ્ધિમાં જોઈ શકીએ છીએ કે આ બધી વસ્તુમાં હોવાપણું ભાસવાપણું પ્રિયપણું અસ્થિ ભાતિ પ્રિય એ દરેક દરેક માં પ્રકાશી રહ્યું છે અને એ જ એકમાત્ર પ્રકાશી રહ્યું છે જે નામ રૂપ છે તો માત્ર અસ્થિ ભાતિ પ્રિય ના અભિવ્યક્તિના માધ્યમો જ માત્ર છે અને એ પણ અલગ નથી એ પણ એની જ અભિવ્યક્તિ છે। આ નિશ્ચય નિશ્ચય એટલે આ પ્રકારે આપણે બુદ્ધિમાં દર્શન તો હવે એવું શું છે જેને કારણે આ જ્ઞાન માં અડચણ આવે બીજું કોઈ પ્રમાણ નથી આપણે ઇન્દ્રિયો કે બીજા કોઈ પ્રમાણ નથી જે આનો વિરોધ કરે આનો બાધ કરે તો કહે છે ઉચ્ચતે ચિત્ત વિશ્રાંતિ અભાવે આ જ્ઞાન થયું હોય તો મનમાં સમાધાન ન થયું હોય તો સંશય વિપર્ય એવું પ્રસજ્યતા તો આ જ્ઞાન માં આવા પ્રતિબંધકો રહી જાય સંશય અને વિપર્યય વસ્તુ શું છે એનો નિર્ણય ન કરી શકો આ અથવા તે સમજાવશે ઉભય કોટી બંને બંને કોટી હોય એ સમાન જાતનો જણા નિર્ણય થતો હતો એને સંશય કહેવાય દોરડું છે ના ના તો સાપ છે ના દોરડું છે એક વાર કોણ સંકલ્પ વિકલ્પ સંકલ્પ વિકલ્પ અથવા આ સાપ છે દોરડાને બદલે વિપર્યય તથા તત્વવિદ રાઘવસ્ય તો ભગવાન રામચંદ્રજી જે તત્વજ્ઞાની છે એમને પણ પૂર્વમ સંશય વિશ્રાંત એમને પણ એક સમય એવો હતો જયારે જ્ઞાન હતું તત્વજ્ઞાની હતા પણ મનમાં વિશ્રાંતિ નહોતી સમાધાન નહોતું સ્થિરતા ન હતી અને તેથી મનમાં સંશય જન્મે તો કેવી રીતે રામચંદ્રજીમાં સંશય જન્મ્યો એનું ઉદાહરણ આપણા વિશ્વામિત્ર ભગવાન ઋષિ
नराघव तव अस्ति अन्यज्ञेयम् ज्ञानवदां वर स्वयं सूक्ष्म बुद्ध्या सर्व विज्ञातवानसि। उसे कहो कि भाई हे रामचंद्र जी, तुम्हारा कशु जानो बाकी रहो नहीं, तमें ज्ञानी और श्रेष्ठ छो, ते तमे तुम्हारी पोतानी विवेक बुद्धि से तत्व ने जाने से। भगवत व्यास पुत्रस्य सुखस्यैव मतिस्त, पर तमार मन में जे आ अवधव चाले छे ने के भगवान वेद व्यास ना पुत्र सुखदेव जी है तो यूज कई तमने से। विश्रांति मात्र में वात ज्ञात ज्ञा भी अपेक्षा ज्ञात ज्ञा जे जानो छे जाने वो सदा पण एक विश्रांति ने अपेक्षा छे। तो कहु ग्रंथकार सुखस्त स्वयं आदो तत्व विदित्वा। एक सरस प्रश्न पूछा बड़ा पार साहब है कि आ तो उल्टू सर, गीता नी अंदर अर्जुन भगवान ने प्रश्न करे अपरम भवतो जन्म परम जन्म विवस्वतः, भगवान आपनो जन्म तो हमणानो छे ने विवस्वानो जन्म तो बहु पूर्वनो छे, तो आपे विवस्वाने उपदेश करो। आप तो हमणा जन्मे रे, विवस्वाने लाखों वर्ष पहला ना हता, तो आपे विवस्वाने उपदेश करो। एवं समझू केवी रीते राघव ने कथा कहे सुखदेव पर सुखदेव जी पाछा दे रहे। जो वेद व्यास भगवान द्वापर युग में था, रामचंद्र जी त्रेता युग में था, तेमने भैया सुखदेव जी ने कहा कि आवे कई जात त्या लखवा त्या पाद नौ कि आज कथा से पहला ना द्वापर युग नी से। दरेक द्वापर युग ने अंदर वेद व्यास ना अवतार था, એટલે આ ત્રેતા યુગ પછીનો દ્વાપર નહીં, એની પહેલાનો જે દ્વાપર હતો એમાં જે વ્યાસજી અને સુખદેવજી થયેલા એની કથા અત્યારે કહેવામાં આવે છે। જેવી રીતે તુલસીદાસજી મહારાજ પૂછ્યું કે મહારાજ આપ તો રામચંદ્રજી ચરિત્ર આમ આ રીતે કહો છો, વાલ્મીકીજી બીજી રીતે કહે છે, પેલા ત્રીજી રીતે કહે છે, આવું કહો, એ તો કઈ કલ્પ ફેર છે। દરેક કલ્પમાં ભગવાનનો અવતાર થાય એ થોડી થોડી એમની આ લીલાઓમાં થોડો થોડો ફેર હોય। सुखस्त स्वयं आदो तत्व मिलित्वा, सुखदेव जी पण पहला तो पोतानी जाते आ तत्व ज्ञान प्राप्त करे ने, तत्र संशयानः पोते ज्ञान प्राप्त करने कारण एमां संशय हतो। पितरम पुष्वा पिताजी पासे गया, क्या आगळ मेरु पर्वत पर, पिता भी तथैव अनुशिष्ट, पिता एक प्रकार उपदेश करो जे पोते जाणता हता, तत्रापि संशयान छता पण एमने मनमां जे संशय हतो ए पिताजीनो उपदेश छता पण न गयो। जनकम उपसद्य, ए जनक राजा वा पिता ए जनक राजा पासे मोकल्या एमने शिष्य रूपे गया, तेनापि तथैव अनुशिष्ट, जनक राजा ए प्रकार उपदेश करो जो पिताजीए करो जे पोते जाणता हता। तं प्रति एवं उवाच, सुखदेवजीए जनक राजाने कह्यो स्वयं मयापुरम इत ज्ञातम विवेक, तो आप जो कहो छो तो विवेक मारी विवेक बुद्धि थी पहले से मैं जानेलो छे। एत देवी पुष्य ने पित्रा में समुदावर्तम, मैं पूछू तारे पिताजी पण आप प्रकार मैंने कहू भवता पी सेवा कथितो वाग विदाम वर, अने हे वाग विदाम वर हे प्रवचको मां श्रेष्ठ हे ज्ञानी मां श्रेष्ठ, आप मैं एवं ज कहो छो, मुझे जान तो ये पिताजी को इन्हें जाप कही रहा है। ये शेव जो वाक्यार शास्त्रेशु इतने पर तो मैं बद्धा शास्त्र ने आलोचना करी से श्रुति स्मृति पुराण मा ब्रह्मसूत्र बद्धा मा एक अर्थ है। यथायम स्व विकल्पोत्तर, कि आ संसार जो है ये विकल्प माथी अंतःकरण माथी उत्पन्न થયેલો છે, स्वप्न जगत जे रीते आपणा अंतःकरण विकल्प छे, कल्पना जे रीते आ जागृत जगत पण वास्तवमां अंतःकरण ने एम कही शकाय कि भाई समष्टि अंतःकरण ने कल्पना छे, ये तो समष्टि नहीं व्यष्टि अंतःकरण ने कल्पना छे। सो विकल्प परीक्षा क्षीयते दग्ध संसार है, અને આ કુત્સિત કે નિંદા યોગ્ય સંસાર જે છે એ આપણા મનનો સંકલ્પ શાંત થઈ જાય તો સંસાર પણ શાંત થઈ જાય। નિસ્સાર નિશ્ચય, સંસાર તો સાર વગર નો છે
એમાં કોઈ તથ્ય છે નહીં, એ કલ્પના જે છે એ આભાસ છે, એ તો નિશ્ચય છે. એ સંસારનો તો નિસ્સારોને કારણે કોઈ પ્રકારનું આકર્ષણ નથી. તત્ કિમેતત મહાભાવ સત્યમ બ્રુહિ સમા, તો સંસાર તો આવો છે, તો ભગવાન સત્ય શું છે? મમ અચલમ સદ્બ્રુહિ, તો સત્ય શું છે? અચલમ જે ચરામાં ન થયો નિશ્ચલ તત્ સત્ય છે, એ શું છે આપ મને કહો. તત્તો વિશ્રાંતિમાં આપનો હિ ચેતસા ભ્રામિતં જગત, આપનો ઉપદેશ થી અમારું જગત, અમારું ચિત્ત જે ભમી રહ્યું છે હું વિશ્રાંતિને પામીશ. તો જનકજીએ કહ્યું, નાતઃ પરતરઃ કશ્ચિદ નિશ્ચયોસ્તિ પરો મુને સ્વયમેવ ત્વયા જ્ઞાતમ ગુરુતશ્ચ પુનઃશ્રુતમ. તો સ્વયમેવ ત્વયા જ્ઞાતમ, તેને જે રીતે કે તમે જે રીતે જાણ્યું છે અને ગુરુજીએ જે ઉપદેશ કર્યો એ સિવાય એથી વધારે કશું છે નહીં. અવ્યચ્છિન્ન અવ્યચ્છિન્ન ચિદાત્મૈક ભવાન અસ્તિ હનેતર, અવ્યચ્છિન્ન એટલે અવિનાશી, એક ચિદાત્મા, એક ચૈતન્ય સ્વરૂપ પરમાત્મા, એક અદ્વિતીય છે, અવિનાશી ચૈતન્ય સ્વરૂપ પરમાત્મા એક અદ્વિતીય છે, નહીતર એને અન્ય કઈ છે જ નહીં. ટૂંકમાં જે સત્ય છે એ તો એક અદ્વિતીય પરમાત્મા છે, જે અવિનાશી છે, ચૈતન્ય સ્વરૂપ છે. એ પરમાત્મા સ્વસંકલ્પ વશાબદ્ધ નિસંકલ્પસ્ત મુચ્યરે. તો જીવ કોણ છે? પરમાત્મા જ છે. આ બંધનમાં કોણ છે? એ પરમાત્મા સિવાય કશું હોય તો બીજું કોઈ બંધનમાં હોય ને. જે છે એક ચૈતન્ય છે, એ પરમાત્મા છે. માટે જે બંધન અનુભવ કરે છે એ પરમાત્મા, અને જે બંધન મુક્ત થાય એ પણ પરમાત્મા. સ્વસંકલ્પ વશાત બદ્ધ, પોતાના સંકલ્પથી, પોતાના મનથી, પોતાના ભ્રમ ને વેદાંત એમ કે ભ્રમથી, હાલો કેમ કે મનથી, તો આ ભ્રમથી બંધાયેલો છે. લોકો મનથી, મનમાં સંકલ્પ ને કારણે બંધાયેલો છે. નિસંકલ્પસ્ત મુચ્યતે, સંકલ્પને આપણે બંધનનું કારણ માનીએ તો સંકલ્પ ન હોય તો જ આપણે મુક્ત થઈએ. જે ભ્રમને બંધનનું કારણ માનીએ તો ભ્રમ મુક્તિથી મુક્ત થવાય. આટલો ભેદ છે. અવ્યચ્છિન્ન અવિનાશી કૂટસ્થ નિત્ય. અવ્યચ્છિન્ન એટલે અવિનાશી, એટલે નિર્વિકાર, એટલે કે નિત્ય. સચાસુ ચિદાત્મા અવ્યચ્છિન્ન ચિદાત્મા. હવે અવ્યચ્છિન્ન હોય તો પછી સમાસ નથી. અવ્યચ્છિન્ન ચિદાત્મા એવું હોય, એવું અમર છે તો સમાસ છે. અવ્યચ્છિન્નશ્ચાસુ ચિદાત્મા છે. એક સ્વતઃ અદ્વિતીય, સ્વયં કયો છે? એક છે, અદ્વિતીય છે. તથાપિ આત્મા સદ્વિતીય કયા સ્વસંકલ્પશાત બદ્ધો ભવતી. સંકલ્પ એટલે શું? અહીંયા આગળ અદ્વૈતને સત્યતા આપવી, ઉપાધિને આત્મા માનવો, દ્વૈતને જગતને સત્યતા આપવી, આવા પ્રકારના સંકલ્પને કારણે બુદ્ધો ભવતી. એવો સંકલ્પ અનાત્મ આત્મ બુદ્ધિ ન રહે, દ્વૈતમાં સત્ય બુદ્ધિ ન રહે તો મુક્ત થઈ ગયા. તથા છે ઉત્તમ સુરેશ્વરાચાર્ય, સુરેશ્વરાચાર્ય કહેલું છે, અભૂતાભિનિવેશેન સ્વાત્માન વંચતિ અસૌ. અભૂત અભિનિવેશેન, જે છે નહીં એની અંદર જ અભિનિવેશને કારણે, એને સત્ય આપવાને કારણે, એમાં જ આસક્તિના કારણે, અભિમાનને કારણે સ્વાત્માન વંચતિ, આ પરમાત્મા પોતાની જાતને છેતરી રહ્યો છે. અસત્ય બી દ્વિતીય અર્થે સોમ શર્મ પિતા યથા, બીજું કોઈ છે જ નહીં, છતાંય પણ બધા સોમ શર્માનો પિતા, સ્વપ્નની અંદર એક પુત્ર હોય ને છતાં પિતા શું એ પ્રકારની કલ્પનાઓ કરે, તેવી રીતે આ કલ્પનાઓ કરે છે. આખી કઈ નહીં, આપણે 131 માં પાના પર છે. કયું પાનું છે? 155 પાનું તમારું. તો પછીના શ્લોકમાં મને ત્વયા સ્ફુટમ જ્ઞાતમ જ્ઞેયમ સ્વસ્ય મહાત્મનઃ ભોગેભ્ય વિર્વિરજાતા દૃશ્યાદ્વા સકલાદિહ. મને ત્વયા
स्फुटम ज्ञातम जाना नियम नियम बोले जाना योग्य है। हे मुनि जनक राजा सुखदेव जन के जगह हे मुनि जी की जाना ते स्पष्ट रीते जाने स्वस्य महात्मन हे महात्मे हे महात्मा जी की जाना तो तमें जाने भोग्यभ्यो वीर जाता तुमने बता भोग मे तो वैराग्य जन्म में साचो वैराग्य क्या है जन्म में मिथ्यात्मा निश्चय था क्या है जहां सुधी जी जगत ने सत्य मानता हो कई पांच सत्यता आप कारण जगत मधी प्राप्त सदा सुख दुख ने कई पांच सत्यता आप आ कारण में सुख जन्म्यू आ कारण दुख जन्म्यू कसी वस्तु दुनिया में कोई वस्तु नहीं पण सुख नु कारण मानिए कि दुख नु कारण मानिए एनो अर्थ यह थो कि आपने वस्तु ने कोई प्रकार की सत्यता आप कारण के सुख नाम की वस्तु क्या है थी दुख नाम की वस्तु क्या है थी ये तो मात्र मारा मन निश्चय से अनुकूल कहू प्रतिकूल कहू अनुकूल कहीने सुख अनुभव प्रतिकूल कहीने दुख अनुभव आ तो बड़ी मारा मन की कल्पना जे छे छे अस्थि भारतीय अनुकूलता है नहीं प्रतिकूलता है नहीं आत्मा ने कशु स्पर्शत ही नहीं इन्हें कारण है किसी कोई जगह आसक्ति ना हो राग ना हो द्वेष ना हो तो अरे द्वैत छे मिथ्या छे ये प्रकार निश्चय हो तो पूर्ण वैराग्य ये तो मैं कह दे दू निस्सार है तो निश्चय है संसार निस्सार छे तो निश्चय मारो छे अने तेरी भोग भ्यो वे तेरे जाता मारे हे सुखदेव जी तन्ने बड़ा भोग मासे वैराग्य जन्म लाए दृश्याद्वा भोगेभ्य अथवा दृश्याद्वा सकलाद्य समग्र दृश्य जगत से हमने विरक्ति तो वैराग्य नो अर्थ कोई प्रकार द्वेष नहीं अभाव पण नहीं वैराग्य मात्र दृष्टि ने कारण जन्मती भावना है आज मिथ्या है एक बार आ वस्तु ने सत्य मानी आ केव એમાં સત્ય બુદ્ધિ હોય તો પછી આપણા મનને ક્યારેક ચલાયમાન કરે જો ભૂખ લાગી હોય કેળું નજરમાં આવે સરસ દ્રાક્ષ ની લૂમ બધું નજરમાં આવે તો ભલે ને આપણે વેદાંત નું પ્રવચન સાંભળતો પણ અંદરથી આપણું મન ગણતરી કરતો હોય કે આ સ્વામી ક્યારે જાય અને ક્યારે અમારી ઉઠાવું સત્ય બુદ્ધિ હોય તો આપણા મનમાં એવી સ્થિતિ જન્મી શકે જેને કારણે આ વસ્તુ રાગ કે દ્વેષ જન્માવી શકે એ તો હાથમાં લઈએ એટલે ખબર પડી જાય કે આ શું છે એક વાર સત્ય પછી તમે આ વસ્તુ આપણામાં કોઈ પ્રકારનો રિએક્શન પ્રત્યાઘાત ના જન્માવે કે દ્વેષ પણ ના જન્મા બીજા નિર્દોષ રાગ પણ ના રહે એમાં નિસ્સાર છે આ નિસ્સાર કેળું કેવું છે નિસ્સાર સાર વગરનું કેળું છે માત્ર કેળું દેખાય એમાં કેળા પણું નથી તો મિથ્યાત્વનો નિશ્ચય થાય તો જે પ્રકારની આપણી દ્રષ્ટિ જન્મે જે પ્રકારની વૃત્તિ જન્મે એનો વૈરાગ્ય કહેવાય પછી તમે આનો આનંદ લઈ શકો આ હોય તો એ મનમાં વિકાર ના જન્મે ના હોય તો પણ કશો વિકાર ના જન્મે હોવાથી વિકાર જન્મે કે ન હોવાથી જન્મે તો સમજો કે કશીક સત્યતા અપાય પ્રાપ્તમ પ્રાપ્તવ્યમખિલમ ભવતા પૂર્ણ ચેતસા न दृश्ये यतसे ब्रह्मन् मुक्तस्त्वं भ्रांतिमुसृज प्राप्तं प्राप्तव्यं अखिलं भवता आपे तो जेकी प्राप्त करवानो छे ए बधुं ज प्राप्त करी लीधुं प्राप्त करवानो शुं छे अद्वितीय आत्मा पछी दुनियानी वस्तुओ प्राप्त करवा तो कोई प्राप्त करी शके बधुं प्राप्त करी शके भलभलो माणस तो आए शुं पण वास्तवमां એક વાર સોનું પ્રાપ્ત કરી લેતો સ્વામીજી કહે ને ભાઈ તમારે શું આપ પેલો ઝવેરી સ્વામી એને પૂછે કે મહારાજ લો એમને આખો શોરૂમ બતાવ્યો સેંકડો બધા સોનાના ઘરેણા હતા સ્વામી એક લઈ લો સ્વામીજી એક વસ્તુ માં શું આપું સોનું આપીને એને ખબર ના પડે કે સ્વામી એક વસ્તુ લઈ લો ને તો સોનું આપી દે ભાઈ બંગડી ઉઠાવીને બંગડી ના જોઈએ સોનું જોઈએ
એક સોનું મળે તો બધું જ આવી જાય. સોનું મેળવવાથી બધા જ અલંકારો મળી ગયા. કેવી રીતે? આ જગતનું સોનું કયું છે? આત્મા જ. એ તો નિત્ય પ્રાપ્ત જ છે, અને અમારે બધું પ્રાપ્ત જ થઈ ગયું. અકામ નિષ્કામ આપતકામ આત્મકામ ભવતા પૂર્ણ ચેતસા, પૂર્ણ ચેત ચિત્ત ધરાવનાર આપણે બધું પ્રાપ્ત થઈ ગયું છે. ન દૃશ્યે યતસે બ્રહ્મન મુક્તસ્ત્વમ, અંતે એવું કશું જ નથી મારી દ્રષ્ટિમાં કે જે તમને પ્રાપ્ત ન થયું હોય. મુક્તસ્ત્વમ હે બ્રહ્મન, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તો મુક્ત છો. ભ્રાંતિમ ઉત્સૃજ, તમે ભ્રાંતિનો ત્યાગ કરો. અનુશિષ્ટસ્ય ઇત્યેવમ જનકેન મહાત્મના, આ પ્રકારે મહાત્મા જનકે જયારે સુખદેવજીને આ રીતે ઉપદેશ કર્યો. વિશ્રામ સુખસ્તુષ્ણીમ સ્વસ્થે પરમ વસ્તુની, હવે કોઈ પ્રકારનો સંશય સુખદેવજીને રહ્યો નહીં. એ છે ને પ્રભાવ છે ને, આચાર્ય પાસે જે વિદ્યા આવે એનો એક પ્રભાવ આવે. એટલે જનક રાજાનો એક પ્રભાવ હતો આચાર્યનો, કે સુખદેવજીને તરત મનની અંદર આમ સમાધાન દેવા દરો દરાય જશે. પોતે જાણેલામાં સમાધાન ના થયો, પિતાએ કહ્યું તો પણ સમાધાન, પણ જનક રાજા પાસેથી આવ્યું. એટલે અનુશિષ્ટસ્ય ઇત્યેવમ, અનુશિષ્ટ જ્ઞાન પ્રાપ્ત્યા સ્વસ્મિન પ્રતિબિંબકલ્પે જીવે અધિષ્ઠાનતયા સ્થિત સ્વસ્થ તસ્મિન. જનકેન મહાત્મા ઇત્યેવમ સ અનુશિષ્ટ, મહાત્મા જનકે આ પ્રકારે જયારે ઉપદેશ કર્યો સુખદેવજીને, વિશ્રામ શુકઃ, ત્યારે સુખદેવ મનમાં સમાધાન થઈ ગયું, કોઈ પ્રકારનો સંશય ના રહ્યો. એટલે મનમાં કોઈ વિકલ્પ ના રહ્યો, મન શાંત થઈ ગયું. બધા પ્રકારના એક જ સંકલ્પ વિકલ્પ હતો, શું કે આ આમ છે કે પેલું છે. એને કારણે મનમાં એવો સંકલ્પ વિકલ્પ ને કારણે મનમાં પેલી વિશ્રાંતિ નથી, પ્રશાંત વાહિકા, પ્રશાંતિનો જે પ્રવાહ જોઈએ ને એ નથી. હવે એટલું એક જ એમના મનને વિક્ષિપ્ત કરનાર એક વસ્તુ જતી રહી. વિશ્રામ શુકર તુષ્ણીમ સ્વસ્થે પરમ વસ્તુની, અનુશિષ્ટ જ્ઞાન પ્રાપ્ય, તો સ્વસ્થ એટલે કહે સ્વસ્મિન પ્રતિબિંબ કલ્પે જીવે અધિષ્ઠાન તયા સ્થિત સ્વસ્થ, સ્વસ્મિન સ્થિત સ્વસ્થ, જે પોતાના સ્થિત જેને સ્વસ્થ કહેવાય. સ્વ એટલે પોતે, સ્થ એટલે સ્થિત, પોતાનામાં સ્થિત છે. કયું પોતાનામાં? પ્રતિબિંબ કલ્પે જીવે, જે પોતે પોતાને જીવ માનતો હતો. તો એક તો બિંબ છે, બીજું પ્રતિબિંબ છે. એક તો સૂર્ય છે, બીજું ડોલમાં પ્રતિબિંબ છે. સૂર્ય તો આત્મા છે, આ જીવાત્મા છે, ભેદ નથી. પ્રતિબિંબનું વાસ્તવિક સ્વરૂપ તો બિંબ જ છે. અટલેથી સ્વસ્મિન પ્રતિબિંબ કલ્પે જીવે, તો જે પોતાને પ્રતિબિંબ સમાન જે જીવ માનતો હતો, અધિષ્ઠાન સ્થિત, હવે એનું અધિષ્ઠાન જે બિંબ છે, પરમાત્મા છે, એમાં સ્થિત થઈ ગયા. તસ્મિન સ્થિત સ્વસ્થે પરમ વસ્તુ, તો જે સ્વસ્થ, સ્વ એટલે જીવ, અહીંયા એવું કહ્યું એ જીવમાં રહેલો પરમાત્મા. સ્વ એટલે સ્વસ્મિન પોતાનામાં, સ્થ એટલે રહેલું. આ સ્વસ્થનો અર્થ આવો કર્યો, સ્વસ્મિન સ્થિત તસ્મિન. સ્વસ્મિન એટલે પોતાનામાં રહેલો, પોતે એટલે કોણ? જીવાત્મા. એમાં કોણ રહેલું છે? તો કે પરમાત્મા અધિષ્ઠાન રહેલો છે. પેલું જે સૂર્યનું પ્રતિબિંબ છે ને, એમાં સૂર્ય રહેલો છે અધિષ્ઠાન રૂપે. પ્રતિબિંબમાં બિંબ છે, અધિષ્ઠાન રૂપે રહેલું છે. તેવી રીતે પોતે જીવ જે પ્રતિબિંબ સમાન છે, એમાં પરમાત્મા અધિષ્ઠાન રૂપે રહેલો છે. અને સ્વસ્થ, બહુ સુંદર અર્થ કર્યો, સ્વસ્મિન સ્થિત સ્વસ્થ. અને સ્વસ્મિન સ્થિત એટલે સ્વામી સ્વસ્થનો અર્થ શું થાય? કે જે પોતાનામાં સ્થિત નહીં, પોતાનામાં રહેલો જે છે એમાં સ્થિત, એમાં એમાં
પોતાનામાં જીવમાં રહેલો જે પરમાત્મા અધિષ્ઠાન રહેલો પરમાત્મા છે એમાં સુખદેવજી નિષ્ઠ બની ગયા. સ્વસ્થે પરમ વસ્તુની, પરમ વસ્તુ જે પરમાત્મા તત્વ છે જે પોતાનું વાસ્તવિક સ્વરૂપ છે એમાં એ નિષ્ઠ બની ગયા. જે વિકલ્પ હતો ચાલી ગયો, સંશય રૂપે કીડો હતો જે શ્રવણ્યા કરતો હતો એ શાંત થઈ ગયો. બસ એટલે હવે સ્વસ્થ પોતા પરમાત્મા નિષ્ઠ બની ગયા. વીત શોક ભયાયાસ નિરીહ છિન્ન સંશય જગામ શિખરમ મેરો સમાધ્યર્થમ નિંદિતમ. વીત શોક ભય આયાસ, વીત રાગ ભય ક્રોધ હે, કે વીત શોક ભયાયાસ, શોક થી ભય થી આયાસ થી પરિશ્રમ થી મુક્ત થઈ ગયા. પરિશ્રમ શરીરનો એક વસ્તુ છે, પરિશ્રમ મનનો છે, એ જુદા પ્રકારનો થાક છે. તો શોક બધો ચાલી ગયો, શોક હતો કારણ કે હજી પોતાને પરમાત્મા તત્વના જ્ઞાનમાં નિષ્ઠા પ્રાપ્ત ન થયો, અને કારણે હજી પોતે અપૂર્ણતાનો અનુભવ કરતા હતા. એટલે ભય પણ હોય કે દ્વિતીય ભયન ભાવથી હજી પોતે અદ્વિતીય છે એવું જ્ઞાન નો, અને કારણે અન્ય છે પોતાનાથી માટે ભય પણ હોય, પોતે અધૂરો છે મળે શોક પણ હોય, અન્ય છે બીજા પોતાના કારણે મળે ભય પણ હોય. આયાસ અંતેથી જે કે આયાસ કે પ્રયાસ કે પરિશ્રમ કરવો પડ્યો હતો આ બધાને મુક્ત થવા માટે એ બધાને નિવૃત્ત મુક્ત થઈ ગયા. નિરીહ કોઈ પ્રકારની ઈહા એટલે ઈચ્છા કે ચેષ્ટા બન્યા થતા, કોઈ હવે ઈચ્છા ના રહી કોઈ ચેષ્ટા પણ ના રહી, પણ ઈચ્છા રહી બધા ઈચ્છાથી મુક્ત થઈ ગયા. એક જ ઈચ્છા હતી અજ્ઞાન નિષ્ઠા પ્રાપ્ત કરવાની, પૂરી થઈ તો નિરીહ છિન્ન સંશય સર્વ સંશયથી મુક્ત થઈ ગયા. જગામ શિખરમ મેરો હો, તો મેરુના શિખર પર ગયા. સમાધ્યર્થમ અનિંદિતમ, શેના માટે? સમાધિ માટે. અનિંદિતમ મેરો અનિંદિતમ શિખરમ, મેરુનું શિખર અનિંદિત છે, જે શુદ્ધ છે, પવિત્ર છે, ને કોઈ પ્રકારનો વિક્ષેપ નથી. એવા મેરુના શિખર પર કોઈ પ્રકારનો વિક્ષેપ કે ખરેલ નથી, ને કોઈ જાય નહીં. બીજી કોઈ જગ્યાએ તો લોકો આવે મળવા આવે આ કરે, એવી જગ્યાએ પહોંચે જાય જ નહીં. માટે એવા શિખર પર સંપૂર્ણ રીતે એકાંતમાં, અને એ કહેતા આત્માના આત્મા જે અંતમાં છે એમાં સ્થિત થઈ માર ગયા. તત્ર વર્ષ સહસ્રાણી નિર્વિકલ્પ સમાધિના દશ સ્થિત્વ, દશ વર્ષ સહસ્રાણી દસ હજાર વર્ષ સુધી નિર્વિકલ્પ સમાધિના સ્થિત્વ, દસ હજાર વર્ષ સુધી નિર્વિકલ્પ સમાધિમાં સ્થિર રહી. શશામ અસૌ આત્મની અસ્નેહ દીપવત. આ સુખદેવજીની જુદી જુદી કથાઓ છે, મને એક કથા છે. ભાગવતના સુખદેવ જુદા, આ સુખદેવ જુદા. ભાગવતના સુખદેવ જન્મ્યા ત્યારથી એ તો અવધૂત હતા, ત્યાં સુધી કે એ તો હજી કશું થયું, એમને કોઈ ઉપનયન સંસ્કારમાં થયા નથી, કોઈ કર્મ કર્યું પણ નહીં. યમ અનુપેતમ ઉપેત અપેત, ટૂંકમાં જેમને અનુપેતમ જેમને હજી ઉપનયન સંસ્કાર થયા નથી. યમ પ્રવ્રજંતમ અનુપેતમ અપેત કર્મ, કોઈ પ્રકારનો કર્મ કર્યું જ નથી, કારણ કે ઉપનયન સંસ્કાર હોય તો તમે કશું કર્મ કરી શકો સંધ્યાવન વગર પણ. એ ખરેખર તો સજી સંન્યાસના અધિકારી સંન્યાસ ક્યારે થાય? તમે કર્મ કર્યું હોય ત્યારે કર્મ છોડો સંન્યાસ ક્યારે? એમને તો કશું કર્યું જ નથી, તો એ નીકળી ગયા. તો એમ પ્રવ્રજંતમ ચાલી નીકળ્યા, તો દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ. દ્વૈપાયનને મહાન વિરહ છે, ક્યારે મારો દીકરો ચાલી નીકળ્યો? વિરહ કાતર અત્યંત વિરહથી
વ્યાકુળ હોય પણ એની પાછળ પાછળ જાય છે. પુત્ર હે પુત્ર હે પુત્ર એમ કરીને પાછળ ઘૂમ મારે છે. તન્મય તયા, પણ સુખદેવજી તો કે તન્મય છે, શમા છે. આ બધા આ વૃક્ષો બધા સુખદેવ, સુખદેવજી તો સર્વાત્મ ભાવમાં સ્થિત છે અને તેથી તો બધાનો આત્મા છે. એટલે વૃક્ષો નો પણ આત્મા છે, એટલે અંદર વૃક્ષો એ જવાબ આપે. પુત્રે તન્મય તરવો વિને દુહુ, આ બધા વૃક્ષો એ જવાબ આપ્યો. તમ શું છે? તમ સર્વ હૃદય ભૂત હૃદય મુનિ માનતો અસ્મિ, એ પ્રાણી માત્ર ના અંતરાત્મ રવિ મુનિને હું નમસ્કાર કરું છું. અપેત કૃત્યમાં, ટૂંકમાં જેમણે આવા એ સુખદેવજી તો જન્મ્યા ત્યારથી અવધૂત હતા. એની કથા જુદી છે કે મહાદેવજી કથા કહી રહ્યા હતા અને પાર્વતી મકાર ભણી રહ્યા હતા અને પાર્વતી ને ઝૂકો આવી ગયું અને ત્યારે ત્યાં એક હિન્દુ હતું એની અંદર એની પ્રયાર હતા. હા, પોપટ પણ ઈંડામાં જ જન્મે થયો. પછી એકદમ મહાદેવજીને ખબર પડી કે આ તો આ હંકારો કરે છે, એને તો કઈ રજા લીધા વગર કથા સાંભળે, શાપ આપી દીધો. પછી કઈક એ ભાગ્યો ત્યાંથી અને વ્યાસજીની પત્નીના ગર્ભની અંદર પ્રવેશ કરી ગયો અને પછી 16 વર્ષ સુધી જન્મે જ નહીં હતો. અને પછી માંડ માંડ કે જેમ પહેલેથી શરત કરી કે મને હવે હું તો કશું કરવાનું નથી, પછી એની શરતો માન્ય રાખ્યો કે છે બધા, એ જુદી કથા છે. તો 10 વર્ષ સહસ્ત્રાણી સ્થિત્વા, 10,000 વર્ષ સુધી સમાધિમાં રહીને અસૌ આત્મની અસ્નેહ દીવો શશામ, દીવો હોય ને એ દીવાનું તેલ જયારે ખૂટી જાય ત્યારે જેમ અગ્નિ શાંત થઈ જાય, તો અગ્નિ જે વિશેષ એની અભિવ્યક્તિ છે એ સામાન્ય સ્વરૂપમાં જેવી રીતે શાંત થઈ જાય તેવી રીતે એ પણ જે શુક્રેરૂપ વિશેષ અભિવ્યક્તિ હતી એનો અગ્નિ શાંત થઈ ગયો, પ્રારબ્ધ કહો શાંત થઈ ગયો એટલે પોતાના સ્વરૂપની અંદર એ સ્થિર થઈ ગયા. આ પ્રકારે સુખદેવજીની કથા કહેવામાં આવી. કોણે કહી? તો કે રામચંદ્રજીને કહેવામાં આવી. વિશ્વામિત્રજીએ રામચંદ્રજીને સુખદેવજીની કથા કહી, જે ગ્રંથકાર આપણને કહે છે કે કેવી રીતે સંક્ષેપ બે કથા કહી નાખી. તો બંનેમાં આ પ્રકારે રામચંદ્રજીમાં અને સુખદેવજી એટલે રામને કહે છે કે એ રીતે સુખદેવજી તમે બરાબર સમાન કક્ષામાં છે, કે બંનેને પહેલેથી જ્ઞાન હતું, બંનેમાં સમાન સંશય હતો અને બંનેનો સંશય છેવટે દૂર કરવામાં આવે. તસ્માત વિદિતે પિતત્વે વિશ્રાંતિ રહિતસ્ય શુકરાનવય હોય સંશય ઉત્પદ્યતે. આ કથામાં છે, આ કથા પ્રમાણ બની ગઈ, જેથી અમે કહી શકીએ કે વિદિતે પિતત્વે માટે તત્વનું જ્ઞાન હોય તો પણ વિશ્રાંતિ રહિતસ્ય, જેને વિશ્રાંતિ નથી, શુકરાગવયો ઇવ, જેમ સુખદેવજી અને રામચંદ્રજીને વિશ્રાંતિ ન હોવાને કારણે સંશય હતો, તે રીતે જે કોઈને પણ વિશ્રાંતિ ન હોય એને મનમાં સંશય જન્મે છે. જો મનમાં વિશ્રાંતિ ન થઈ હોય તો નિશ્ચય ના થયો હોય. સચ અજ્ઞાનમિવ મોક્ષસ્ય પ્રતિબંધક, આ સંશય છે ને એ પણ અજ્ઞાન સમાન, અજ્ઞાન દેવતે મોક્ષનો પ્રતિબંધક છે. સત્પ્રતિબંધકમ જ્ઞાન, શું કહેવાય? પ્રતિબંધ સહિતનું જ્ઞાન, સંશય અને વિપર્ય સહિતના જ્ઞાનને સત્પ્રતિબંધક એટલે કે પ્રતિબંધ સહિતનું જ્ઞાન કહેવાય. પણ એ મોક્ષનો અવરોધરૂપ છે સંશય. આ તો એવો ભગવતા ઉત્તમ મારે ભગવાને કહ્યું ભગવદ્ ગીતાની અંદર, અજ્ઞશ્ચા શ્રદ્ધાનસ્ય સંશયાત્મા વિનશ્યતિ, અજ્ઞશ્ચા સંશયાત્મા અશ્રદ્ધાનસ્ય, આ ત્રણ જણ છે એનો વિનાશ થાય છે. અજ્ઞશ્ચય જે અજ્ઞાની છે, અશ્રદ્ધાનસ્ય જેને શ્રદ્ધા નથી, સંશયાત્મા, સંશયાત્મા એટલે સંશય કરવો એ જ જેનો સ્વભાવ છે. સંશય કરવો દરેક વસ્તુમાં સંશય જ કરવો એ સ્વભાવ છે,
વિનશ્યતિ આ લોકોનો જગતમાં વિનાશ થાય છે. વિનાશ થાય છે એટલે એ લોકોનું જીવન નિષ્ફળ થાય છે. મરી તો ના જાય પણ નિષ્ફળ થાય છે. નાયમ લોકોસ્તિ ન પરહ ન સુખમ સંશયાત્મનઃ ન અયમ લોક અસ્તિ. આ લોકમાં તમને કઈ પ્રાપ્ત ના થાય. સંશયાત્મન એ સંશય છે એને આ લોકમાં કોઈ સુખ પ્રાપ્ત ના થાય, પરલોક સુખ પણ ના પ્રાપ્ત થાય કે મોક્ષ પણ પ્રાપ્ત ના થાય. એ કહે છે અજ્ઞ અશ્રદ્ધા વિપર્યય. આ ગ્રંથકાર પોતે હવે તો સંશય અને વિપર્ય બે વસ્તુ કહે છે. એટલે પછી અહીંયા અજ્ઞ અશ્રદ્ધા ને કહે માટે વિપર્ય, અશ્રદ્ધા વિપર્યય. જેને શ્રદ્ધા નથી જેને વિપરીત ભાવના છે અને સંશય છે. સચ ઉત્તરત્ર ઉદાહરિષ્યતે. અત્યારે અમે સંશય ની વાત કરીએ છીએ, થોડીક વાર પછી જ જયારે વિપરીત ભાવની વાત કરીશું ત્યારે અમે એનું ઉદાહરણ આપીશું. હવે અજ્ઞાન વિપર્ય મોક્ષ માત્ર વિરોધીનો. અજ્ઞાન છે એ મોક્ષ નું વિરોધી છે, પણ તમે જીવનમાં સુખ મેળવી શકો અને પરલોક પણ મેળવી શકો. બધા અજ્ઞાની જન્મ્યા છે. પછી શ્રદ્ધા પણ માત્ર અજ્ઞાન જ હોય, અને શ્રદ્ધા જો હોય તો આ લોકનું ને પરલોકનું બધું સુખ કેમ પ્રાપ્ત થાય? આ લોકનું સુખ પ્રાપ્ત કરવાના કર્મ આપણે કરી શકીએ, પરલોકનું સુખ પ્રાપ્ત કરવાના કર્મ કરી શકીએ, તો અજ્ઞાની મનુષ્ય આ લોક અને પરલોક બધા સુખ પ્રાપ્ત થાય. અશ્રદ્ધા શ્રદ્ધા નથી એને કદાચ આ લોકનું સુખ પ્રાપ્ત પરલોકનું સુખ પ્રાપ્ત ન થાય. શ્રદ્ધા ન હોય તો પણ જે પ્રત્યક્ષ છે એ તો એ સમજે છે માટે એનું સુખ પ્રાપ્ત થાય. પણ પરલોકમાં શ્રદ્ધા જોઈએ કે આ કર્મ કરવાથી મૃત્યુ પછી મને સ્વર્ગમાં આવી શ્રદ્ધા ના હોય તો પરલોક સુખ પ્રાપ્ત ના થાય. પણ સંશયાત્માને આ લોક પણ નહીં, પરલોક પણ નહીં અને મોક્ષ પણ નહીં, વિનશ્ય નહીં. અજ્ઞાન વિપર્ય મોક્ષ માત્ર વિરોધનમ. ચાલો અત્યારે તો મોક્ષ ની વાત કરીએ છીએ. અજ્ઞાન હોય તો મોક્ષ પ્રાપ્ત ના થાય. વિપરીત ભાવના હોય એટલે કે હું નથી જાણતો આત્માને તો મોક્ષ પ્રાપ્ત ના થાય. હું એટલે જીવાત્મા માનું છું, વિપરીત ભાવના છે, દેહાત્મ બુદ્ધિ છે તો મોક્ષ પ્રાપ્ત ના થાય. સંશયસ્તુ ભોગ મોક્ષ ઉભયો હવે વિરોધી. પણ સંશય હોય તો ભોગ એટલે કે આ જીવનના પદાર્થોનું કે પરલોકનું કશું સુખ પ્રાપ્ત ના થાય, મોક્ષ તો ના થાય. અજ્ઞાનીને આ લોકના પરલોકનું સુખ પ્રાપ્ત થઈ શકે, શ્રદ્ધા વગરના ને આ લોકનું સુખ પ્રાપ્ત થઈ શકે, પણ સંશયાત્માને આ લોક તો નહીં, પરલોક તો નહીં, મોક્ષ તો વાત જ સુકાવી. તસ્ય પરસ્પર વિરુદ્ધ કોટી દ્વયાવલંબિત્વા. આ સંશય વ્યાખ્યા થઈ. પરસ્પર વિરુદ્ધ કોટી દ્વય અવલંબિત. સંશય એટલે પરસ્પર વિરુદ્ધ, માત્ર બે નહીં પણ પરસ્પર વિરુદ્ધ છે એવી જાતના નિર્ણય મનમાં હોવો. વિરુદ્ધ કે ભાઈ જવા યોગ્ય છે, જવા યોગ્ય નથી, એ તદ્દન પરસ્પર વિરુદ્ધ. અને ત્યારે એ પ્રકારની મનની અવસ્થાને સંશય કહેવાય. મ્યુચ્યુઅલ એક્સક્લુઝિવ. આ રજ્જુ સર્વ રજ્જુ છે ન સર્પ નાગે છે, રજ્જુ છે સર્પ નાગે છે. આમ ઉભય કોટી એને સંશય કહેવાય. આવો સંશય હોય તો માણસ કશું નિર્ણય કરી શકે નહીં, કશા પર વિશ્વાસ રાખી શકે નહીં અને કશું કરી જ ના શકે. કારણ કે સંશય હોય ને એટલે તો ખાવાય કે નહીં એ ખબર ના પડે. ખરેખર તો કશો વિશ્વાસ જ ના રાખો તમે. એવું થઈ જાય ઘણી વાર. એક આવેલા અમારે અમેરિકન ને એમણે કઈ થોડા દિવસ થયા ઋષિકેશમાં રહ્યા ને કઈ એવું ખાવામાં આવ્યું ને એવી તકલીફ થઈ ગઈ. પછી તો પાણી પાણી પીતા વિચાર, પાણી પીવું છે પીવાય કે નહીં, આ ખવાય કે નહીં, આ કયું કયું થઈ જાય છે. બધી વસ્તુમાં તમે પછી કે આમાં શું બેક્ટેરિયા છે ને શું નહીં હોય ને પેલામાં શું હશે વગેરે. પછી તો મોક્ષની વાત છે કે છે કે સંશય એટલે શું? યદા સંસાર સુખાય પ્રવૃત્તિ તથા મોક્ષ માર્ગે બુદ્ધિ તામ નિર્ણય. એના મનમાં પેલા સંસાર ને સુખ ને ભોગવવાનો વિચાર આવે ને તો કે ના ના તો ખોટું છે, મોક્ષ હોવો જોઈએ, મોક્ષ માટે પ્રયત્ન કરવો જોઈએ.
એનું મન સંસાર સુખ માટે નો વિચાર કરે ત્યારે પછી મનમાં સંશય ને આ તો ખોટી વાત છે. મોક્ષ માટે પ્રયત્ન કરવો એટલે તરત મોક્ષ વિચાર છે સંસાર સુખ ને તરત અવરોધ કરે. ટીવી જોવા જઈએ ને તરત યાદ આવે સ્વામી તો કે આ બધું મિથ્યા છે ભાઈ, આ તો ના થાય આપણે. ગીતા વાંચો તો પેલો ટીવી વાળો કે જો પેલા કેવી મજા કરે છે, જો આપણે રહી ગયા પેલા મજા આવે, અમારે તો પેલું પેલું જ પેલું. એટલે કે છે કે ભાઈ સંસાર સુમાય પ્રવૃત્ત થવા જાય ત્યારે મોક્ષની જે ઈચ્છા છે મનમાં એ કરતા આણે આવે કે એ ન કરવા. ના ના, સંસાર સુખ ખોટું છે, મોક્ષ સાચો છે. એટલે છે મોક્ષ માર્ગ એ પ્રવૃત્તિ સંસાર બુદ્ધિ સ્થામ થતી બદનાતી. મોક્ષ માર્ગમાં પ્રવૃત્ત થાય ત્યારે કે આ તો નકામું છે બધું, સંસાર સુખ સાચું છે. કોણ જોયે છે મોક્ષ માટે આ જ સાચું છે, પેલું ના કરવા જાય, આ કરવા જાય આ તો બધું ખોટું છે, મોક્ષ સાચો છે. અંતે એ ના કરવા જાય, કયું કઈ જ ના છે કે માણસ. તસ્માત સંશયાત્મના ન કિંચિત સુગમ અસ્તિ. માટે સંશય કરવો એનો સ્વભાવ છે, એ કોઈ પ્રકારનું સુખ સંસારનું આ લોકનું નહીં પરલોકનું નહીં એટલે કે મોક્ષનું કોઈ પ્રકારનું સુખ ન સુખમ સંશયાત્મના કોઈ પ્રકારનું સુખ ન પ્રાપ્ત કરી શકે. એથી મુમુક્ષુણા સર્વથા સંશય છેતવ્ય. મને મુમુક્ષના મનમાં સંશય તો ન જોવો છે. તસ્માદ જ્ઞાન સંભૂતમ હૃષ્ટમ જ્ઞાનાસેનાત્મના આત્મન ચિત્વૈનમ સંશયમ યોગમ આતિષ્ઠો તિષ્ઠ ભારત. સંશય તારા મને જન્મ્યો અર્જુન કે જ્ઞાન થી મોક્ષ મળે કે કર્મ થી મોક્ષ મળે, છેદી નાખે. કર્મ થી તે જ્ઞાન દ્વારા મોક્ષ મળશે એવો નિશ્ચય કરીને, નહી તો જો અર્જુન ના મને ખાતરી ના હોય તો યુદ્ધ કરવા જાય પણ આ સાચું છે કે નહીં, મોક્ષ મળશે કે નહીં મળે, અને છોડીને જતો હતો કે કર્મ કરવું જોયું હતું એનાથી મોક્ષ મળ્યો હોત તો આ ખોટો નિર્ણય લીધો. સંશય હોય તો માણસ કશું કરી ના શકે અથવા કશાય ન્યાય ના આપી શકે. આ તો એવા શૂયતે મારે શ્રુતિમાં કહ્યું છિદ્યંતે સર્વ સંશયાય. તો જ્ઞાનથી બધા સંશયો છેદાઈ જાય છે. આ રીતે સંશય માટે ઉદાહરણ આપવામાં આવ્યા રાઘવના અને શુક્રદેવજી. વિપર્યસ્યાપી નિદાઘ ઉદાહરણ. તો વિષ્ણુ પુરાણની કથા છે, વિપર્ય માટે નિદાઘ ઉદાહરણ છે, બહુ લાંબી કથા છે. તમારે સાંભળ્યું હતો એ કથાનો દિવસ છે ના, હવે સંસ્કૃતમાં હું ખાલી વાંચી જઈશ. તો પરાશરજી કહી રહ્યા છે મૈત્રે, હે મૈત્રે, આમ કહેવાથી રાજાએ મૌન થઈને મનમાં મન વિચાર કરવા લાગ્યા. એટલે એ બ્રાહ્મણ રાજાને પેલી રાજાને લઈ જતો હતો મને છે કઈક અંબાડીમાં કશાકને પારખીમાં હશે. હા, એવું તો અદ્વૈત સંબંધની કથા સંભાળવા લાગ્યા. હે રાજસાદુ, પૂર્વકાળમાં મહર્ષિ રૂહુએ મહાત્મા રૂહુ ગુરુ છે, નિદાર શિષ્ય છે. તો ગુરુ રૂભુએ નિદાર શિષ્ય જે હતો એને ઉપદેશ કરતો જે કહ્યું એ તમે કથા સાંભળો. હે ભૂપતિ, પરમેષ્ઠી શ્રી બ્રહ્માજી નો રૂહુ નામનો એક પુત્ર હતો, એ સ્વાભાવિક પરમાર્થ તત્વને જાણવા વાળો હતો. પૂર્વકાળમાં મહર્ષિ પુલસ્થ્યનો પુત્ર નિદાર એ પણ બહુ એ રૂહુનો શિષ્ય હતો. રઘુ બ્રહ્માજીના પુત્ર અને નિદાર છે પુલસ્થિર. એમણે પોતાના શિષ્યને અત્યંત પ્રસન્ન થઈને સંપૂર્ણ તત્વજ્ઞાનનો ઉપદેશ કર્યો હતો. રઘુએ નિદાર હે નરેશ્વર, રઘુએ જોયું કે સંપૂર્ણ શાસ્ત્રોનો જ્ઞાન હોવા છતાં પણ આ નિદારની અદ્વૈતમાં નિષ્ઠા નથી થતી. એ વખતે દેવિકા નદીના તીર પર પુલસ્થજીનો વસાયેલો એક વીરનગર નામનું અત્યંત રમણીય અને સમૃદ્ધિ સંપન્ન નગર હતું. હે પાર્થિવોત્તમ, ધર્મી ઉપવનથી સુશોભિત આ નગરમાં પૂર્વકાળમાં રૂહના શિષ્ય નિદાર રહેતો હતો.
મહર્ષિ ઋભુ પોતાના શિષ્ય નિર્ધાર ને જોવા માટે 1000 દિવ્ય વર્ષ પછી 1000 દિવ્ય વર્ષ આપણું એક એમનું એમનું એક એટલે 12000 વર્ષ આવ્યા 1000 દિવ્ય વર્ષ પછી ગુરુ ઋભુ એ પોતાના શિષ્ય નિર્ધાર ને જોવા માટે નગરમાં ગયા વીરનગર તે વખતે નિદાહક બલિ વિશ્વદેવ નો યાદ ભોજન કર્યા પહેલા આપવામાં આવતો હોય છે અને પછી અતિથિઓની પ્રતીક્ષા કરવામાં આવે તો અતિથિને જમાડવો જોઈએ એ વખતે આ ગુરુ છે રઘુ એને દ્રષ્ટિગોચર થયા અને દ્વાર પર પહોંચીને અર્ઘ્ય દાન પૂર્વક પોતાના ઘરમાં લઈ ગયા પછી એ દ્વિજ શ્રેષ્ઠ એના હાથ પર ધોળાવ્યા આસન માં બેસાયા અને આદરપૂર્વક કહ્યું આ ભોજન કરો ઓળખી શક્યા નથી પોતાના ગુરુને ગુરુ કહ્યું કે હે વિપ્રવર તમારે ત્યાં શું શું ભોજન બનાવ્યું છે એ જગ્યા મને કહો કે કુત્સિત અન્નમાં નિંદિત અન્નમાં મારી રુચિ નથી આવતી તો નિધારે કહ્યું હે દ્વિજ શ્રેષ્ઠ છે મારા ઘરનું સત્તુ જવની લાપસી કંદ મૂળ ફળ અને પુઆ પુએ પર પૌઆ બન્યા છે જે કે આપણી રુચિ પ્રમાણે આ ભોજન કરો રૂપ કે હે દ્વિજય આ તો બધી કુત્સિત અન્ન છે આ પૌવા ના ને કાલ જવું ને બધું સત્તું મને તો હલવા ખીર ને મઠ્ઠા અને ખાણાથી મને સ્વાદિષ્ટ ભોજન કરાવે ત્યારે નિદાગે પોતાની પત્નીને કહ્યું હે ગૃહદેવી આપણા ઘરમાં જે સારામાં સારી વસ્તુ હોય એનાથી અત્યંત સ્વાદિષ્ટ ભોજન બનાવો ગૃહસ્થાધનનું પાલન કરે છે પેલો બ્રાહ્મણ આ જળભરતનો સંવાદ છે જળભરત અને પેલો રાજા રહુગણ તો જળભરત કહે એવું કહેવાથી એને પત્નીએ પતિની આજ્ઞા અનુસાર સ્વાદિષ્ટ ભોજન તૈયાર કર્યું હે રાજન ઋહુ ઋષિએ યથેષ્ટ ભોજન કર્યું અને પછી નિદાગે અત્યંત વિનિત થઈને મહામુનિને પૂછ્યું કહ્યું તો નિદાગ ઋભુને કહે છે હે દ્વિજય કહો ભોજન કરીને આપનું ચિત્ત સ્વસ્થ તો થયું છે ને આ પૂર્ણતયા તૃપ્ત ને સંતુષ્ટ થયા છો ને હે વિપ્રવર આપ મને કહો આપ ક્યાંના રહેનારા છો ક્યાં જવાની તૈયારી કરો છો ક્યાંથી પધારી રહ્યા છો આ પ્રકારે વ્યવહારિક પ્રશ્નો કર્યા ઋભુએ જવાબ હે બ્રાહ્મણ જેને ક્ષુધા જેને ભૂખ લાગતી હોય એને તેને તૃપ્તિ થાય ને મને તો ક્યારે ભૂખ લાગતી જ નથી ભાઈ તૃપ્તિનો વિષય તું પૂછે છે નિત્ય તૃપ્ત છું જઠરાગ્નિમાં જ પાર્થિવ ધાતુ ક્ષીણ થવાથી મનુષ્યને ક્ષુધા લાગે અને જળના ક્ષીણ થવાથી તૃષાનો અનુભવ થાય હે દ્વેજ આ ક્ષુધા અને તૃષા તો દેહના ધર્મ છે મારા નહીં માટે હું ક્યારે પણ ભૂખ્યો ન હોવાના કારણે હંમેશા પૂર્ણ જ છું સદા તૃપ્ત છું સ્વસ્થતા અને તુષ્ટિ તો મનમાં હોય આ પૂર્ણતા તૃપ્ત ને સંતુષ્ટ છો ને તો એ સ્વસ્થતા અને તૃપ્તિ તો મનમાં હોય અને આ મનના ધર્મ છે પુરુષ એટલે પરમાત્માના કોઈ સંબંધ નથી પણ હે દ્વિજય જે જેના ધર્મ હોય એના વિશે મને એને પૂછો ભાઈ આ મારા ધર્મ નથી કે સંતુષ્ટ થયો કે નહીં મારો ધર્મ નથી મનનો ધર્મ તો પાછું પૂછ્યું કે ભાઈ ક્યાં રહેનારા છો ક્યાં જઈ રહ્યા છો ક્યાંથી આવ્યા છો આ ત્રણ વિષયમાં મારો મત સાંભળો ભાઈ આત્મા સર્વવ્યાપી છે કારણ કે આકાશ સમાન વ્યાપક છે પણ ક્યાંથી આવ્યા છો ક્યાં રહો છો ક્યાં જાઓ છો આ કથન કેવી રીતે સાર્થક થઈ શકે હું તો ક્યાંય જતોય નથી ક્યાંય આવતોય નથી અને કોઈ એક સ્થાનમાં રહેતો નથી તું હું અને અન્ય બધા જે ઉપાધિને કારણે પૃથક પૃથક જણાવો છો એ પણ વાસ્તવમાં એવા નથી વસ્તુ તો તું તું નથી અન્ય અન્ય નથી અને હું હું નથી વાસ્તવમાં મધુર એટલે આ મધુર મધુર છે એ પૈવું પણ નથી જો
મેં તારી પાસેથી મધુર અન્નની યાચના કરી હતી, એ રીતે હું જોવા માંગતો હતો કે તું શું કહે છે. હે દ્વિજશ્રેષ્ઠ, ભોજન કરને વાળા ભોજન જે કરતો હોય એનો સ્વાદિષ્ટ કે સ્વાદહીન ભોજન હોય, કારણ કે છતાંય પણ સ્વાદિષ્ટ શું અસ્વાદિષ્ટ, સ્વાદુ શું અસ્વાદુ શું, કારણ કે સ્વાદિષ્ટ પદાર્થ સમય અંદરમાં સ્વાદુ થઈ જાય છે, એ વસ્તુ ઉદ્વેગ કરનારી લાગે છે. આ રીતે તેવી રીતે ક્યારેક અરુચિકર પદાર્થ રુચિકર થઈ જાય, તો આ રીતે મનુષ્યનો ઉદ્વેગ થઈ જાય છે. એવું અન્ન ભરું એવું શું છે જે આદિ મધ્ય અંતમાં ત્રણેય કાળનું રુચિકર, એવું કશું અન્ન છે જ નહીં. અમે રુચિકર પછી અરુચિકર બની જાય, રુચિકર રુચિકર બની જાય. જેવી રીતે માટીનું ઘર માટી લીપવા વડે કરવાથી દ્રઢ થાય, તેવી રીતે આ પાર્થિવ દેહ પણ પાર્થિવ અન્નથી પરમાણુથી પુષ્ટ થાય છે. જવ, ઘઉં, મગ, ઘી, તેલ, દૂધ, દહીં, ગોળ, ફળ આ બધા પદાર્થ પાર્થિવ પરમાણુ તો છે, એમાંથી કોને સ્વાદિષ્ટ કહેવા કોને અસ્વાદિષ્ટ કહેવા એવું જાણીને આ તું પણ સ્વાદુ અસ્વાદુ નો વિચાર કરવા ચિત્ત સમુદર્શી બનાવવા તારા ચિત્ત એક વાર સાધુ કહે છે અસ્વાદુ તું સમુદર્શી બન ગઈ, તારા ચિત્ત ને સમુદર્શી બનાવ. કારણ કે મોક્ષ નો એક જ માત્ર ઉપાય સમતા છે, સમત્વ દ્રષ્ટિ છે. ત્યારે હવે બ્રહ્માંડ પેલા રાજાને કહે છે જળભર, હે રાજન, એના પરમાર્થ નું વચન સાંભળીને મહાભાગ નિધાગે પ્રણામ કર્યા. રઘુવને એને કહ્યું, પ્રભુ આપ પ્રસન્ન થાઓ, કૃપા કરીને બતલાવો મારે મારા કલ્યાણની કામનાથી આવે આપ આવેને કોણ છો જે મારા કલ્યાણની કામનાથી આવેલા છો. હે દ્વિજય, આપના આ વચનો સામેને મારો મોહ સંપૂર્ણ નષ્ટ થઈ ગયો છે. તો રઘુએ કહ્યું, હે દ્વિજય, હું તારો ગુરુ રઘુ છું, તારા સદ સદ વિવેકની બુદ્ધિ પ્રદાન કરવા માટે અહીં આવ્યો છું, હું જોઉં છું એ કે પરમાર્થ છે એ તમે તને કહી દીધું. આ પરમાર્થ તત્વનો વિચાર કરતા તું આ સંપૂર્ણ જગતને એક વાસુદેવ પરમાત્માનું સ્વરૂપ, આ વિષ્ણુ પુરાણ છે, સમગ્ર જગત જે છે એ વાસુદેવ પરમાત્માનું સ્વરૂપ છે, એ પ્રકાર તું જાણ, એમાં કોઈ ભેદભાવ નથી. એટલે જડ ભરત કહે છે, ત્યાર પછી નિધાગરે બહુ સરસ પ્રણામ કર્યા અને એમને પરમ ભક્તિ પૂર્વક પૂજિત થઈને રૂ પણ સ્વેચ્છા અનુસાર ચાલી ગયા. એ પૂર્ણ થયું. પછી બ્રાહ્મણ કહ્યું, રાજાને કહે છે રઘુગણને કે નરેશ્વર, ત્યાર પછી હજાર વર્ષ વ્યતીત થયા પછી મહર્ષિ રઘુ નિધાગને જ્ઞાનોપદેશ કરવા ફરી પાસે નગરમાં ગયા. ત્યાં પહોંચીને જોયું તો ત્યાંનો રાજા જે છે એ ખૂબ મોટી સેના સાથે ધૂમધામથી નગરમાં પ્રવેશ કર્યો છે, એ નગરનો રાજા, વીરનગરનો રાજા. અને આ નિધાગ તે જ વખતે વર્માથી કુશ અને સમીર બધું લઈને આવ્યો છે અને બધા જનસમૂહ બધા રાજાની જે સવારી જોઈ રહ્યા છે, દૂર ઉભો રહ્યો છે, વિચારો ભૂખ્યો તરસ્યો દૂર ઉભો રહેલો છે. કોણ? નિધાગ. હવે રઘુ ઋષિ જોયો, નિધાગને જોઈને રઘુની નજીક ગયા અને અભિવાદન કરીને બોલ્યા કે હે દ્વિજય, અહીંયા એકાંતમાં આપ કેમ ઉભા રહ્યા છો? તો નિધાગ, હે વિપ્રવર, આજ અત્યંત રમણીય નગરમાં રાજા જવા ઈચ્છે છે એટલે માર્ગમાં બહુ મોટી ભીડ છે એટલે અહીંયા ઉભો છું. તો રઘુએ કહ્યું, હે દ્વિજય શ્રેષ્ઠ, એવું લાગે છે કે આપ એની બધી વાતો જાણો છો. તો કોણ? આમાં રાજા કોણ છે અને રાજા સિવાયના બીજા લોકો કોણ છે? નિધાગ કહે છે કે જે પર્વત સમાન ઊંચા ગજરાત પર ચઢેલા છે એ રાજા છે અને બીજા બધા લોકો જે છે એ પ્રજા છે. તો રઘુ કે નહી, આપે તો રાજા અને ગજરાજ હાથી બંને એક સાથે દેખાણ્યા,
તો બંને જયારે જુદા જુદા કરીને એમના જુદા લક્ષણ મને પણ રાજા કોણ અને હાથી કોણ, રાજાની કઈ વિશેષતા છે હાથીની કઈ વિશેષતા છે જયારે બતાવો. હું તમને જણાવવા માંગુ છું કે કોણ રાજા છે ને કોણ ગજ છે. તો નિદા કે છે હવે જે નીચે છે ને એ ગજ છે, જે ઉપર છે એ રાજા છે. હે દ્વિજય, આ બંને નો વાક્ય વાહક સંબંધ છે. એક વાહન છે ને બીજો એના ઉપર લઈ જાય વાક્ય, રાજા વાહક ગજ. આ વાત ને કોણ નથી જાણતું, આ તો પૂછી રહ્યા છે. તો એવું કહ્યું વાત તો સારી, પરંતુ એ બ્રાહ્મણ મને આ રે આ પ્રકારે સમજાવો જેથી હું સમજી શું કે નીચે શબ્દ નો વાચ્ય શું અને ઉપર કોને કહેવાય, નીચે કોને કહેવાય ઉપર કોને કહેવાય. તો બ્રાહ્મણે કહ્યું રૂએ આ પ્રકારે કહેવાથી નિધાર્યને અકસ્માત અને ઉપર ચડી ગયો નિધાર રૂ ઉપર. સાંભળો જે તમે પૂછ્યું છે હું બદલાવું છું. આ સમયે રાજા જે ઉપર છે ને હું ઉપર છું અને ગજ નીચે છે એમ તમે નીચે છો. એ બ્રાહ્મણ તમને સમજાવવા માટે બધા આ પ્રકારે દ્રષ્ટાંત દેખાડ્યું છે. તો રૂ કે હે દ્વિજય શ્રેષ્ઠ છે, જો આપ રાજા સમાન છો અને હું ગજ સમાન છું તો એ બતાવો કે આપ કોણ છો ને હું કોણ છું. આપ રાજા સમાન હું ગજ છું, આપ કોણ હું કોણ. તો રૂ આવું કહેવાથી નિદાન્ય તરત એને બંને ચરણ પકડીને કહ્યું નિશ્ચય આપ આચાર્ય ચરણ મહર્ષિ રઘુ છો. ઓળખી પાડે અમારા આચાર્ય સમાન અદ્વૈત સંસ્કારયુક્ત ચિત્ત આવું બીજા કોઈનું નથી. માટે મને લાગે છે કે આપ અમારા ગુરુજી છો, અહીંયા આવીને ઉપસ્થિત થયા. રઘુ કે હે નિદાગ, પહેલે તે મારી સેવા સુશ્રુષા કરીને ખૂબ આદર કર્યો હતો અને તેથી તારા સ્નેહવશ હું રઘુ નામક તારો ગુરુ તને ઉપદેશ કરવા આવ્યો છું કે મહામતી સમસ્ત પદાર્થમાં અદ્વૈત આત્મબુદ્ધિ રાખ, એ પરમાર્થનો સાર છે એ જે મેં તને સંક્ષેપમાં ઉપદેશ કર્યો. નિદાગને આ કહેવાથી પરમ વિદ્વાન ગુરુ ભગવાન રઘુ ચાલી ગયા એને કહીને અને ઉપદેશથી નિદાગ પણ અદ્વૈત ચિંતનમાં તત્પર થઈ ગયા અને સમસ્ત પ્રાણીઓને પોતાનાથી અભિન્ન જોવા લાગ્યા. હે ધર્મજ્ઞ હે પૃથ્વીપતિ, જે પ્રકારે એ બ્રહ્મ પરાયણ બ્રાહ્મણને પરમ મોક્ષ પ્રાપ્ત કર્યું એ પ્રકાર તું પણ આત્મા શત્રુ અને મિત્રમાં સમાન ભાવ રાખીને પોતાને સ્વગત જાણતા તું પણ મુક્તિ પ્રાપ્ત કર, એવું જળ ભરત રાજા રઘુગણને કહે છે. જે એક જ આકાશ શ્વેત નીલ આદિ ભેદવાળો દેખાય છે તેવી રીતે ભ્રામ દ્રષ્ટિને એક જ આત્મા પૃથક પૃથક દેખાય છે. આ સંસારમાં જે કઈ છે તો માત્ર એક આત્મા જ છે અને અભિનય એ અવિનાશી છે, એથી અતિરિક્ત કઈ છે. હું તું નાશવાત્મ સ્વરૂપ જ છે, માટે આ ભેદ જ્ઞાન રૂપ મોહને છોડ. ત્વયી મહી ચાન્ય ત્રૈકો વિષ્ણુ, શત્રુ મિત્ર પુત્ર બંધુ માકરુ વિગ્રહ માકરુ નાકુરુ યત્નમ વિગ્રહ સંદવ સર્વસ્મિન પશ્યાત્માનં સર્વત્ર સુજ ભેદાજ્ઞાનમ. પરાશરજી મૈત્રેને કહે કે એના એવા કહેવા પર સવી રાજે પરમાદર્શનો આશ્રયને ભૂત ભેદ બુદ્ધિ છોડી દીધી અને એ જાતિસ્મર બ્રાહ્મણ શ્રેષ્ઠ. જાતિસ્મર એટલે જેને પૂર્વનું જ્ઞાન છે સ્મરણ છે એ પણ બૌદ્ધયુક્ત થવાથી એ જણે પણ મુક્ત થઈ ગયા. આ પ્રકારે મહારાજ ભરતના ઇતિહાસને આ સારું વૃત્તાંત જે ભરૂચ ભક્તિપૂર્વક કહે છે તે સાંભળે છે અને બુદ્ધિ નિર્મળ થઈ જાય છે અને કદી આત્મવિસ્મૃતિ થતી નથી, જન્મ જન્માંતરમાં મુક્તિની યોગ્યતા પ્રાપ્ત કરે છે. આવું છે આ નિદાન એને અહીંયા કહે છે કે વિપર્યસ્યાપી નિદાંગ ઉદાહરણ. સંશય માટે જેમ રાઘવ અને સુખદેવ ઉદાહરણ હતા, વિપર્ય માટે નિદાંગ ઉદાહરણ. ચાલો આપણે કાલે જોઈશું. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ
शांति शांति शांति। शंकरं शंकराचार्यं केशवं बालरायणं सूत्र भाष्य कृतौ वंदे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मने मूर्तिभेद विभागिने व्योमव्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्ति। हरि ओम। श्री गुरुभ्यो नमः। हरि ओम।